આ તરફ અમરેલીના સાવરકુંડલામાં પણ કમોસમી વરસાદ થઈ રહ્યો છે। સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં પડ્યું માવઠું। વરસાદ થતા વાતાવરણમાં ઠંડક થઈ છે। ફરી એકવાર કમોસમી વરસાદ અમરેલીના સાવરકુંડલા પંથકમાં પણ વરસી રહ્યો છે। સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ માવઠું વરસાદ ભારે પવન સાથે વરસતા ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ। વાતાવરણમાં ઠંડક થતા સ્થાનિકોએ હાશકારો મેળવ્યો છે। વધુ માહિતી સાથે સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે ફોન લાઈન પર। કેતન, અમરેલીમાં પણ વરસાદ થઈ રહ્યો છે? કેતન, બિલકુલ નિધિ, આજે સાવરકુંડલાના આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો। ખાસ કરીને સાવરકુંડલાના વીજપડી, મોદા, મઢડા, જૂના સાવર, ભુવા, ગાંડલા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં કમોસમી વરસાદ પડ્યો હતો। કમોસમી વરસાદ થતા ભારે બપોરા બાદ લોકોને ગરમીથી રાહત મળી હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી। જી બિલકુલ, આભાર કેતન પૂરી માહિતી માટે। તો સાવરકુંડલા પંથકમાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે।